સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના કેસરગંજ ગામમાં યુવા ખેડૂતો દ્વારા જૈવિક પ્રકૃતિ ખેતી કરી હાલના યુગમાં રાસાયણિક ખાતરો અને પેસ્ટિસાઇડ દવાઓને પકવેલી ખેત પેદાશો ખાવાથી થતી બીમારીઓ અને ડામવા દેશને ગંભીર બીમારીથી બચાવવા માટે લોકોને ઓર્ગેનિક ખેતીના પેદાશ તરફ લઈ જવા નવતર પ્રયાસ કરવામાં આવ્યો હતો. હાલના ફાસ્ટ ટેકનોલોજીના યુગમાં સિઝન વગરની ખાતર અને દવાઓથી પકવેલી ફિક્કી શાકભાજી અને ખેત પેદાશો મળી રહી છે, જેનાથી દેશની જનતા ગંભીર બીમારીઓનો ભોગ બની રહી છે. ત્યારે પ્રજાની થતી મોટી બીમારીઓને લઈ સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના કેસરગંજ ગામના યુવા ખેડૂતો દ્વારા ઈડર અંબાજી હાઈવે પર ખેતીની જમીન ભાડે લઈ નવતર પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આ ખેડૂત મિત્રો દ્વારા ખેતરોમાં દેશી ગાયના છાણનો ખેતર તરીકે ઉપયોગ કરી ઓર્ગોનિક ખેતી કરી લોકોને શુદ્ધ સાત્વિક અને ઝેરી દવાઓ વગરની શાકભાજી, ફળ અને ધાન્ય મળી રહે તે માટે 18 પ્રકારની ખેત પેદાશની ખેતી કરવામાં આવી રહી છે. આ યુવા ખેડૂત મિત્રો દ્વારા કરવામાં આવેલ ખેતીથી અહીંની પ્રજાને સ્વાસ્થ્યને લઈ મોટો ફાયદો થઈ શકે તેમ છે, જેને લઈ હાલમાં અહીંથી પસાર થતા લોકો આ નવતર પ્રયાસની બિરદાવી ઝેરી રસાયણનો ઉપયોગ કર્યા વગર પકવેલી શાકભાજીને બજારમાં મળતી શાકભાજીની તુલનાએ થોડા વધારે દામ આપી હોંશે હોંશે ખરીદી કરી રહ્યા છે. અમે આ ચાર મિત્રોએ મળીને અહીંયા જમીન ભાડે રાખી છે અને આપણો જે ઈડર અંબાજી હાઈવે ખરો એની વચ્ચે ટોકરા પાટિયા ખરું એની સામે આપણો એક ફાર્મ ઊભું કર્યું છે. એનું નામ છે અમૂલ્ય ઓર નેચરલ ફાર્મ. એની અંદર અમે અત્યારે ટોટલ 18 પ્રકારના શાકભાજી ઉગાડી દીધા છે. હવે પ્રોડક્શનની તૈયારી છે, એમાં 25-1% જેટલું પ્રોડક્શન ચાલુ થયું છે. હવે ધીમે ધીમે લગભગ 15-1 દિવસમાં બધા જ શાકભાજીનું પ્રોડક્શન ચાલુ થઈ જશે. એટલે એનું અમે અહીંયા લાઈવ ડેમો તરીકે આખું બધું બનાવેલું છે અને અહીંયાથી રિટેલ કસ્ટમરો અમારે ત્યાં આવીને લઈ જાય છે. આનાથી ફાયદા એટલે એક તો સ્વાસ્થ્ય આપણું સારું રહે, પછી અત્યારે એટલા બધા કેમિકલનો ઉપયોગ થઈ રહ્યો છે ખેતરોમાં, તો એ કેમિકલના હિસાબે આપણને ભયંકર બીમારીઓ થતી હોય છે અને નોર્મલી એ ખબર નથી પડતી. ડાયાબિટીસ છે, આ બધા રોગો પણ, કેન્સર છે, એ બધા રોગો આના લીધે જ થાય છે. એમ એટલે અમને વિચાર આવ્યો કે આપણા લોકોનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે એક આપણે આઈડિયા વિચારી અને આવો એક ફાર્મ ઊભું કર્યું છે. જ્યારે હાલમાં લોકોને કેન્સર સહિતની નિત નવી ગંભીર બીમારીઓ થઈ રહી છે, જેનું મુખ્ય કારણ એક જ છે કે પેસ્ટિસાઇડ દવાઓ અને રાસાયણિક ખાતરોના વપરાશના કારણે ખેતીની જમીનમાં ફળદ્રુપતા ઘટી રહી છે અને જમીનમાં સુકારો અને વાવેતરમાં રોગજીવાત પડી રહી છે અને આપણા દેશની જનતા આવા ખોરાકના વપરાશથી મહાબીમારીઓથી પીડાઈ રહી છે. ત્યારે આ ખેડૂત યુવા મિત્રો દ્વારા ઓર્ગોનિક ખેતી કરીને લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી દરેક પ્રકારના શાકભાજી, ફળ અને ધાન્યનું વાવેતર કરવામાં આવી રહ્યું છે અને આપણા દેશની જનતાને ગંભીર બીમારીઓથી બચાવવા નવતર પ્રયોગ લોકોને પોતાના નિત્ય આહારમાં ઓર્ગોનિક ખેત પેદાશો ઉપયોગ કરવા માટે અને દેશના ખેડૂતોને દેશી ગાયના છાણના ખાતર આધારિત ઓર્ગેનિક ખેતી માટે સંદેશ પાઠવવામાં પ્રયાસ કર્યો છે. સરકાર દ્વારા પણ જૈવિક પ્રાકૃતિક ખેતી માટે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેથી ખેડૂતો જૈવિક ખેતી કરી મબલક પાક મેળવી ખેતીની જમીનમાં ફળદ્રુપતા રહે એવા પ્રયાસ કરાઈ રહ્યા છે. વડાલી તાલુકાના ખેડૂતોને જૈવિક ખેતીનો પ્રયોગ બીજા ખેડૂતો માટે પ્રેરણારૂપ બની રહ્યો છે. તેમણે ઉગાડેલા ઓર્ગોનિક ખેત પેદાશોની વડાલી અને આજુબાજુના વિસ્તારના લોકો સહિત અમદાવાદથી અંબાજી તરફ પસાર થતા વાહન ચાલકો પણ ખરીદી કરી કેસરગંજના ખેડૂતોના પ્રયાસને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે, જે દેશ સેવાનું સરાહનીય કાર્ય છે. રાજેશ ચાવડા, ZSTV, ઈડર.